નમસ્કાર મિત્રો, ગુજરાતી ટેક ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે જાણીશું એન્ડ્રોઈડની કેટલીક ટ્રીક વિશે। અને હા મિત્રો, તમારી માટે એક સ્પેશિયલ ટ્રીક લઈને આવ્યા છીએ, જેની માટે તમારે વિડીયોને એન્ડ સુધી જોવાનો રહેશે। થેન્ક યુ। અને હા, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો તમારા મિત્રો સાથે અને બેલ આઇકોન વગાડો ટેકનિકલ વિડીયોઝ સૌથી પહેલા જોવા। થેન્ક યુ। આજે આપણે જાણીશું એન્ડ્રોઈડ ફોનની કેટલીક ટ્રીક વિશે। તો ચલો કરીએ સ્ટાર્ટ। તમારે રિસેન્ટ કોઈ નંબર લગાવવો હોય, ડાયલ પેડમાં જઈને ડાયલ બટન ઉપર પ્રેસ કરવાનું રહેશે, ત્યારે તમને રિસેન્ટ લગાવેલો નંબર તમને જોવા મળી જશે। જ્યારે તમારે ગૂગલ ક્રોમમાં એક ટેબ પરથી બીજા ટેબ ઉપર જવું હોય ત્યારે તમને જવાનું રહેશે ગૂગલ ક્રોમમાં। ત્યારબાદ એડ્રેસ બાર ઉપર સ્વાઇપ કરતાં એક ટેબ ઉપરથી બીજા ટેબ ઉપર જઈ શકાશે। જ્યારે તમારે નેટવર્ક કનેક્શનમાં પ્રોબ્લેમ થાય ત્યારે તમારે ફોનમાં એરોપ્લેન મોડ ઓન કરીને ઓફ કરવાનું રહેશે। એન્ડ્રોઈડ ફોનમાં પણ તમે DNDનો ઉપયોગ સારી રીતે કરી શકો છો। સેટિંગમાં જઈને સાઉન્ડમાં સાયલેન્ટ મોડમાં જવાનું રહેશે। ત્યારબાદ તમે DND ઓપ્શન સિલેક્ટ કરીને તમે જે પણ કોન્ટેક્ટ ઉપર ફોન આવવા દેવા માંગતા હોય એ કોન્ટેક્ટ એડ કરવાના રહેશે, જેમ કે સ્ટાર્ટ કોન્ટેક્ટ્સ ઓનલી। બીજો ઓપ્શન એ આવે છે ઇનશોર્ટ 15 મિનિટમાં તમને બીજી વાર કોલ આવે તો તમારે રિંગ વાગશે અને તમે ડુ નોટ ડિસ્ટર્બ મોડ શેડ્યુલ પ્રમાણે પણ એડ કરી શકો છો। કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી તમારો ફોન તમે સાયલેન્ટ મોડ અથવા DND મોડ ઉપર કરવા માંગો છો એ કરી શકો છો। લોક સ્ક્રીન સિગ્નેચર, જ્યારે તમારો ફોન ખોવાઈ જાય, કોઈ બીજા વ્યક્તિના હાથમાં આવે છે ત્યારે તમારો ફોન એ વ્યક્તિ તમારા સુધી આ ટ્રીકની મદદથી પહોંચાડી શકે છે। આમાં તમારે લોક સ્ક્રીનમાં જવાનું રહેશે। ત્યારબાદ લોક સ્ક્રીન ઓનર ઇન્ફો, એમાં તમારે લોક સ્ક્રીન સિગ્નેચરને ઓન કરવાનું રહેશે, જેની અંદર તમારે તમારું નામ અને તમારો કોન્ટેક્ટ નંબર એડ કરી શકો છો। જે એડ કર્યા બાદ રાઇટ ક્લિક કરીને ઓન કરવાનું રહેશે। ત્યારબાદ તે તમે ઇન્ફોર્મેશન તમારી સ્ક્રીન ઉપર જોઈ શકશો। આ રીતે કોઈ વ્યક્તિ તમને ફોન કરીને તમારો ફોન પાછો આપી શકે છે। રીડિંગ મોડ ઓપ્શન આપવામાં આવે છે। યલો લાઇટ ઇફેક્ટથી તમારી આંખોને કુલનેસ મળે છે। તમારે કોઈ ડોક્યુમેન્ટ વાંચવું હોય કાં તો કોઈ મોબાઈલમાં રીડ કરવું હોય તો તે વખતે આંખો ખેંચાતી નથી। જ્યારે ફિંગરપ્રિન્ટ સેન્સરને વધારે એક્ટિવ બનાવવું હોય ત્યારે તમારે આ રીતે તમારી જ ફિંગરપ્રિન્ટ 3 વખત અલગ અલગ એંગલમાં એડ કરીને વધારે એક્યુરેસી મેળવવામાં આવે છે। યુટ્યુબમાં ડાર્ક મોડ કરી શકો છો। સેટિંગમાં જઈને જનરલ સેટિંગ, ત્યારબાદ તમે ડાર્ક મોડ અપનાવી યુટ્યુબને તમે સારી રીતે એન્જોય કરી શકો છો। વોટ્સઅપમાં તમે કોઈપણ કેરેક્ટર કાં તો કોઈપણ સેન્ટેન્સની આગળ અને પાછળ સ્ટાર ચિહ્ન એડ કરીને તમે તે વર્ડને બોલ્ડ કરીને મોકલી શકો છો। જ્યારે તમારે ટાઈમર સેટ કરવું હોય ત્યારે ડાયરેક્ટલી તમે ગૂગલમાં જઈને તમે ટાઈમર મૂકી શકો છો। જેમ કે આપણે 5 સેકન્ડનું ટાઈમર મૂક્યું, ત્યાર પછી 5 સેકન્ડ થઈ ગયા પછી અલર્ટ ટોન વાગવાનું ચાલુ કરી દેશે। કોઈપણ વેબ પેજને તમે એઝ અ PDF સેવ કરી શકો છો, જેના માટે તમારે ક્રોમમાં જવાનું રહેશે। ત્યારબાદ તમારે જે પણ વેબ પેજ સેવ કરવું હોય તે વેબ પેજ ઓપન કરીને રાઈટ સાઈડમાં ઉપર 3 બટનમાં ક્લિક કરવાનું રહેશે, જેના અંદર શેર ઓપ્શન સિલેક્ટ કરીને પ્રિન્ટ આપવાનું રહેશે। ત્યારબાદ તમે સેવ એઝ અ PDF એ વેબ પેજને તમારા માય ફાઇલ્સમાં સેવ કરી શકો છો। અત્યારે ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે ફોન બદલ્યો છે એટલે કોન્ટેક્ટ નંબર ડિલીટ થઈ ગયા, તો તેનું સોલ્યુશન આ રીતે થઈ શકે છે। તમારે બધા કોન્ટેક્ટને ગૂગલની અંદર સિંક્રોનાઇઝ કરવાના રહેશે, જેના માટે તમારે જવાનું રહેશે તમારા સેટિંગ્સની અંદર, જેના અંદર ગૂગલની અંદર તમારું એકાઉન્ટ હશે તેની અંદર કે એકાઉન્ટ સર્વિસીસમાં તેની અંદર કોન્ટેક્ટ સિંક્રોનાઇઝ હશે, તેને ઓન કરવાનું રહેશે। ત્યારબાદ તમારા બધા જ કોન્ટેક્ટ તમે તમારા મેલ એડ્રેસ ઉપર સેવ કરી શકો છો અને ઓટોમેટિક સિંક્રોનાઇઝ કરી શકો છો। ત્યારબાદ તમે ક્યારેય પણ બીજો ડિવાઇસ યુઝ કરો કે મોબાઈલ બદલો ત્યારે એ ઈમેલ એડ્રેસ એડ કરવાથી તમને એના એ જ કોન્ટેક્ટ તમને ફરીથી મળી જશે। જ્યારે તમારે કોઈને કોલ કરવો હોય તમે એનો નંબર ભૂલી ગયા હો તો તમે ડાયલ પેડની અંદર જસ્ટ એનું નામ ટાઈપ કરવાથી તમને એનો નંબર મળી જશે। તો આ રીતે તમારે એનો કોન્ટેક્ટ નંબર ફોન બુકમાં શોધવાની જરૂર નથી પડતી। હવે આ ટ્રીક તમારી માટે ઇમ્પોર્ટન્ટ હોઈ શકે છે જ્યારે તમારે એક જગ્યાનું ટેક્સ્ટ તમારે બીજી એપ્લિકેશનની અંદર ડાયરેક્ટ એડ કરવું હોય તો તમારે બંને એપ્લિકેશનને પહેલાં સ્પ્લિટ સ્ક્રીનમાં લેવાની રહેશે। ત્યારે જે જગ્યાનું લખાણ તમારે બીજી એપમાં લઈ જવું છે તે ડાયરેક્ટ ડ્રેગ કરીને સિલેક્ટ કરવાનું રહેશે। તે સિલેક્ટેડ લખાણને ડ્રેગ કરીને બીજી એપમાં ડાયરેક્ટ મૂવ કરશો ત્યારે તે લખાણ પેસ્ટ થઈ જશે।
ગૂગલ મેપમાં તમે ઓફલાઈન મેપ પણ ડાઉનલોડ કરી શકો છો, જેના માટે તમારે ગૂગલ મેપમાં જઈને મેનુમાં જઈને ઓફલાઈન મેપ ડાઉનલોડ કરવાનો રહેશે. તેની અંદર તમારે સિલેક્ટ તમારો એરિયા કરવાનો અને ત્યારબાદ તમે સેવ કરશો. ત્યારબાદ એ એરિયાનો ડેટા તમારી મોબાઈલમાં સેવ થઈ જશે. ત્યારે તમે એનો ઓફલાઈન મેપથી ડાયરેક્ટલી ઇન્ટરનેટ ચાલુ કર્યા વગર તમે ઉપયોગ કરી શકો છો. જ્યારે તમારે કોઈ જગ્યાએ જવું છે તો તેનું ડિરેક્શન નાખીને એ એરિયાને તમે ઓફલાઈન ડાઉનલોડ કરીને ઇન્ટરનેટ વગર પણ એક્સેસ કરી શકો છો. એન્ડ્રોઈડમાં એપ ટેબ ઉપર લોંગ પ્રેસ કરવાથી શોર્ટકટ કીઝ ઓપન થાય છે. જેમ કે યુટ્યુબના અંદર તમારે ટ્રેન્ડિંગ વિડીયોઝ જોવા છે, કેલ્ક્યુલેટરમાં તમારે સાયન્ટિફિક કેલ્ક્યુલેટર ડાયરેક્ટ ઓપન કરવું છે તો તેનાથી ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે કોઈ ઇવેન્ટ એડ કરવી છે તો કોઈ પણ એપ પર લોંગ પ્રેસ કરવાથી તેના શોર્ટકટ કીઝ ઓપન થઈ જશે. હલો મિત્રો, આ લાસ્ટ ટ્રીક તમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોઈ શકે છે. ઘણા લોકો મને કહેતા હોય છે કે યુટ્યુબની અંદર જ્યારે કોઈ પણ વિડીયો અમે પ્લે કરીએ છીએ ત્યારે યુટ્યુબ ચાલુ રાખવું પડે છે, કેમ કે યુટ્યુબની બહાર જતાં કોઈ પણ વિડીયો બંધ થઈ જાય છે. તો તેનું સોલ્યુશન હું લઈને આવ્યો છું. જ્યારે તમારે યુટ્યુબ ગૂગલ ક્રોમની અંદર ચાલુ કરવાનું રહેશે. ત્યારબાદ કોઈ પણ વિડીયો ઓપન કર્યા પછી ગૂગલ ક્રોમના મેનુની અંદર જઈ ડેસ્કટોપ સાઇટ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એ વિડીયોને પ્લે કરીને હોમ બટન દબાવીને બહાર જતા રહેવાનું રહેશે. ત્યારબાદ વિડીયો તો બંધ થઈ જશે. તે તમારો વિડીયો નોટિફિકેશન બારની અંદર પોઝ થઈને બતાવશે. ત્યાંથી તમારે પ્લે કરવાનું રહેશે. તો ત્યાર પછી તમે યુટ્યુબનું કોઈ પણ કન્ટેન્ટ યુટ્યુબ એપ્લિકેશન ઓપન કર્યા વગર અને આરામથી અને કોઈ પણ અવરોધ વગર કન્ટિન્યુ સોંગ સાંભળી શકશો. તો આ જ રીતે એન્ડ્રોઈડને રિલેટેડ ટિપ્સ અને ટ્રિક્સ તમારે ઉપયોગમાં આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને તમારા મિત્રો વચ્ચે શેર કરી શકો છો, તો બીજાને પણ આ ટ્રિક્સ અને ટિપ્સનો ફાયદો થાય. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં તમારો રિવ્યૂ આપી શકો છો. થેન્ક યુ.